मासी गौर बापी रेडी। अर्जुन वेदिका रेडी बनने, 1 2 3 एंड स्टार्ट। तुमने खबर तो छे ने के तुम्हारे शू करवानो छे। हाँ, केसर ने मोटा भैया तुम्हारा जे कयो छे ए तुम्हारे करवानो छे। तो चलो शुरू करो। हाँ हाँ चलो। लिया बेबी मासी, हमारी गोड़ पापड़ी रेडी छे। टोनी टीमे गोड़ पापड़ी बनावी लीधी छे। हवे जोईए समय के ओछा समय में कोणे सौथी पहला गोड़ पापड़ी बनावी। सौथी ओछा टाइम में गोड़ पापड़ी बनावनार टीम छे मोटी बहन नी। પછી હર્ષની ટીમ, અને છેલ્લે આ તોફાની અર્જુનની ટીમ। પણ અહીંયા ટાઈમ કરતા ટેસ્ટનું મહત્વ વધારે છે, તો આપણે ટેસ્ટ કરીએ। સૌથી પહેલા હર્ષના ટીમની ગોળ બાપડી આપણે ટેસ્ટ કરીશું। ગોળ પાપડીમાં જે કેસરનું પાણી નાખ્યું હતું એનો જે હલકો ટેસ્ટ આવે છે ખૂબ જ અદ્ભુત લાગે છે। થેન્ક યુ। હવે મોટી બેને બનાવેલી મોટી બેન, ઘણા વર્ષો પછી તમારા હાથની ગોળ પાપડી ખાવા મળી, વાહ મજા આવી ગઈ। હવે આ તોફાનીની ટીમની વારી। વાહ અર્જુન, ત્યાં ગોળ પાપડીમાં ગુંદર નાખીને એક અલગ જ સ્વાદ આપ્યો છે, સરસ કેવું બને। શું લાગે છે કોની ટીમ જીતશે? તો હવે આપણે પહેલા ટાસ્કનું રિઝલ્ટ જાહેર કરીએ, અને પહેલું ટાસ્ક જીતવા વાળી ટીમ છે હર્ષ અને દિગ્વિજય। આઈ કાન્ટ બિલીવ મોટા ભાઈ કે આપણે જીતી ગયા। હા યાર, કોંગ્રેચ્યુલેશન્સ। થેન્ક યુ। થેન્ક યુ બા। કોંગ્રેચ્યુલેશન્સ દિગ્વિજય ભાઈ। હા થેન્ક યુ કિશોર। તો ચાલો બીજું ટાસ્ક શરૂ કરીએ, નહીં તો પછી મોટી બેન ને જવાનો સમય થઈ જશે। પ્રમોદ, ગોપી તૈયારી થઈ ગઈ છે ને? તો આપણું બીજું ટાસ્ક છે પતંગને કિન્યા બાંધવાનું। ત્રણે ટીમને 30 મિનિટનો સમય આપવામાં આવશે, અને જે પણ ટીમ સૌથી વધારે કિન્યા બાંધશે એ આ ટાસ્ક જીતી જશે। તો રેડી છો બધા? 10 સેકન્ડ આપું છું, અંદરો અંદર ચર્ચા કરી લો કે કોણ શું કરશે। સાસુમાં તમે મને ફટાફટ દોરી કાપી નાખજો અને હું કન્યા બાંધી દઈશ। એક કામ કર, તું ઉપર 3 ગાંઠ અને નીચે 2 ગાંઠ મારજો, એટલે આપણો સમય બચી જશે। હા ગુડ આઈડિયા, આ ટાસ્ક તો આપણે જીતવો જ પડશે, નહીં તો બાકીના બંને ટાસ્ક જીતવા પડશે। એવું હોય તો તમે ત્યાં થોડા મોડા જજો ને, અમે ફોન કરી દેજો। હા
જોઈએ. ચલો 10 સેકન્ડ પત્યા, તો હવે શરૂ કરીએ. તો ત્રણે ટીમ, 1 2 3 એન્ડ સ્ટાર્ટ. અરે કેસર, જલ્દી કર, તું જ સૌથી પાછળ છે. ઓ ગોપી, ચૂપ રહે. હું હારી જઉં એટલા માટે તું મને વાતો કરાવે છે ને? તું હારી જ જવાની છે. જાજા આવે. ચલો છેલ્લી 15 સેકન્ડ. દસ, 9, 8, 4, 3, 2, 1. પ્રમોદ, પ્રમોદ તું હર્ષી ટીમ ના પતંગો ગણી કાઢ. ગોપી તું અર્જુન ના અને હું મોટી બેન ના. પ્રમોદ બહાર નેક્સ્ટ ટાસ્ક તૈયાર થઈ ગઈ છે. હું જોઈ લઉં છું બેબી માસે. બીજા ટાસ્ક નું પરિણામ તૈયાર છે. આ ટાસ્ક માટે મેં તમને બધાને 30 મિનિટ આપી હતી અને આ ટાસ્ક માં હર્ષની ટીમે ટોટલ 70 પતંગોને કિન્યા બાંધી છે. મોટી બહેનની ટીમે 19 પતંગોને કિન્યા બાંધી છે. તમારા કરતા બે વધારે. ભલે બેબી માસી, જલ્દી કરો, બાને જવાનો સમય થઈ રહ્યો છે. ના દિગ્વિજય ભાઈ, હજી થોડી વાર છે. કોઈ કહેશે અર્જુન ની ટીમે કેટલી પતંગોને કિંડિયા બાંધી હશે? અંદાજો લગાવી શકશે? ટોટલ 21. એટલે આ સેકન્ડ રાઉન્ડ ના વિજેતા છે દિયર અને ભાભી ની જોડી, એટલે અર્જુન અને વેદિકા બહુ. સાસુમાં આપણે તો બંને ટાસ્ક હારી ગયા. ચાર ટાસ્ક માંથી એક ટાસ્ક હર્ષ ની ટીમ જીતી છે અને બીજો અર્જુન ની ટીમ. સાસુમાં હવે તો બાકીના બંને ટાસ્ક આપણે જીતવા પડશે. બેવાસી બધી તૈયારી થઈ ગઈ છે. તો બધી ટીમ રેડી છે ને આગળનો નવો ટાસ્ક રમવા માટે? પણ એમાં કરવાનું છે શું? અત્યારે તહેવાર ઉત્તરાયણનો છે એટલે ઊંધિયા વગર એ અધૂરો છે. ઊંધિયું અમારે બનાવવાનું છે? યસ. તમારે ત્રણે ટીમે ઊંધિયું બનાવવાનું છે અને જે ટીમ સૌથી ટેસ્ટી ઊંધિયું બનાવશે એ આ ટાસ્ક ની વિનર કહેવાશે. તો તૈયાર છો બધા? પણ બા, ઊંધિયું બનાવતા બહુ મોડું થઈ જશે. તમારે નીકળવાની તૈયારી કરવી જોઈએ. અમે ઊંધિયું બનાવીશું અને ટાસ્ક પૂરો કરીને જ જઈશું. આપણી ટીમ છે ભાઈ. સોરી સોરી, જો એક વસ્તુ સમજી લે હર્ષવર્ધન, અમારી ઇન્ડિયામાં બિલકુલ ચાંચ નથી ને. જે કઈ કરવાનું છે બધું તમારે જ કરવાનું છે. મોટા ભાઈ તમે બિલકુલ ચિંતા ના કરો, ખાલી હું કહું ને એટલું કરતા રહેજો. ડન. ઓકે ચાલો અંદર અંદર ચર્ચા કરી લીધી,
રેડી છો ને બધા ત્રીજો ટાસ્ક રમવા માટે? તો ત્રીજો ટાસ્ક શરૂ કરીએ છે, તેમાં તમારે ઊંધિયું બનાવવાનું છે. અને આ ટાસ્ક ની શરૂઆત કરશે હર્ષ અને દિગ્વિજય. ઓકે, તો રેડી છો ને? યસ. 1 2 3 એન્ડ સ્ટાર્ટ. ઓકે, તમે ત્યાં પેલું શાક ખોલો, હું લોડ બાંધી દઉં. ઓકે. હર્ષવર્ધન બેબી સાથે વધારે રહ્યા હતા એટલે એમને રસોઈ બનાવતા બહુ સારી આવડે. અમે જ્યારે બહારથી આવીએ ને ત્યારે અમે લગભગ એમને કિચનમાં જ જોતા હતા. હા, તમને ખબર છે હર્ષવર્ધન એ વખતે લગભગ 10-11 વર્ષના હશે. અમે બહારથી થાકીને આવ્યા અને અમારા માટે ચા બનાવીને લઈ આવ્યા. અમને એમ કે બેબીએ ચા બનાવી હશે એટલે અમે કહ્યું કે મૂકી દો. પછી કહ્યું કે બા, આ ચા અમે બનાવીશ અને પહેલી વખત બનાવીશ. અમે એ વખતે ખૂબ ભાવુક થઈ ગયા હતા, ખૂબ ખુશ થઈ ગયા. મોટાભાઈ, હા લે. દિગ્વિજયને જમવાનું બનાવવાનો કોઈ શોખ નહીં એટલે એમને ના આવડે. પણ અર્જુન, અર્જુનને ઢાબો ઊભો કરવું હતું એટલે એ રસોઈ સરસ બનાવતા શીખી ગયા. સાસુમા, અરે ઊંધિયું તો થઈ ગયું, હજી બા શું કરી રહ્યા છે? ઓ, એટલે બાએ સ્વાદ માટે ઉપરથી વઘાર કર્યો. અમારા ધ્યાન બહાર નીકળી ગયું. એટલે જ બા આપણા બધાના બા છે. બેબી, ઊંધિયું તૈયાર છે. મસ્ત લાગી રહ્યું છે હા મોટી બેન? એ તોફાની, ચાલ હવે તારી અને વેદિકાની વારી. સાસુમા, આ દિયર ભાભી હંમેશા આવી રીતે જ ના રહી શકે. આબી નાખી દો. અમે પણ એ જ વિચારીએ છીએ પણ દરેકના વિચારો અલગ હોય છે, પોતાના અહમને સંતોષતા હોય છે અને એ જ અહમ મતભેદની સાથે સાથે મનભેદ પણ ઊભા કરી દે છે અને એટલે જ સંબંધોમાં અંતર આવી જાય છે. ઘણી સંબંધોમાં આવેલું અંતર આપણા ઉત્સવોમાં થતી મોજ મસ્તીને કારણે થોડા સમય માટે ઘટી જાય છે. જેમ અત્યારે વેદિકા ભાભી અને અર્જુનભાઈ વચ્ચેનું અંતર ઘટી ગયું છે. આ બંનેને જોઈને કોઈ કહી શકે કે આ બંને વચ્ચે મતભેદ અને મનભેદ બંને છે? સાસુમાં, આ બધું જોઈને મને એવું મન થાય છે ને કે આપણે દરેક તહેવાર આવી રીતે જ એકદમ ઉત્સાહ સાથે મનાવવો જોઈએ. ના પણ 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 શું? એટલે હું એમ બોલવા જતી હતી કે આજે જેટલું પણ એન્જોયમેન્ટ આપણે કર્યું એ ફક્ત તમારા કારણે કર્યું છે. તમે અહીંયા રોકાયા, કોમ્પિટિશનમાં પાર્ટિસિપેટ કર્યું, કાલે તમે જતા રહેશો એટલે ફરી બધું હતું એવું ને એવું જ. બધા મોડા ચડાવીને ફરશે, વાંકું બોલશે, એકબીજાને ટોન્ટ કરશે. બની ગયું? હા ભાભી. બેબી માસી, અમારી ઊંધિયું રેડી છે. અર્જુન, તે પણ મોટી બહેનની જેમ ઊંધિયામાં ઉપરથી વઘાર કર્યો. બેબી માસી, ઊંધિયા ઉપર ઉપરથી વઘાર કરવો એ કોઈને કોપીરાઈટ નથી. અર્જુનભાઈ, આપણું ઊંધિયું બેસ્ટ છે.
ચલો હવે ત્રણે ટીમ ના ઊંધિયા રેડી છે, હવે ટેસ્ટ કરવાની વારી. વાહ, સુગંધ તો ખૂબ જ સરસ આવી રહી છે. તો હવે ટેસ્ટ કરીએ. સૌથી પહેલા હર્ષ અને દિગ્વિજયની ટીમ નો વારો, હવે મોટી બેન નો વારો. મોટી બેન, તહેવાર તો તહેવાર, એ બહાને ઘણા સમય પછી તમારા હાથનું ઊંધિયું ચાખવા મળ્યું. હવે આ તોફાનીનો વારો. ત્રણેય ટીમનું ઊંધિયું ટેસ્ટ થઈ ગયું. હવે પરિણામ જાહેર કરીએ એ પહેલા આપણે ત્રણેય ટીમનો સ્કોર જાણી લઈએ. હર્ષજી અને દિગ્વિજયભાઈ એક ટાસ્ક જીત્યા, વેદિકા ભાભી અને અર્જુન પણ એક ટાસ્ક જીત્યા છે, જ્યારે અમરબા અને કેસર એક પણ ટાસ્ક નથી જીત્યા. ઝીરો. હવે આપણે ત્રીજા ટાસ્કનો પરિણામ જાહેર કરીશું. હર્ષ અને દિગ્વિજયે જે ઊંધિયું બનાવ્યું હતું એ મને ટેસ્ટમાં થોડું ઓછું લાગ્યું. અર્જુન, છેલ્લે આવીને તે બાજી મારવાનો ટ્રાય તો કર્યો, આ મોટી બેનની જેમ ઉપરથી વઘાર તો કર્યો, પણ મારા મોટી બેનની જેમ ટેસ્ટી ઊંધિયું બનાવવામાં થોડો પાછળ રહી ગયો. હા, એટલે આ ટાસ્ક જીતે છે મોટી બેન અને કેસર. સોરી,